કહેવાય છે તેઓએ અમરત્વ પ્રાપ્ત કરવા માટે સમુદ્ર મંથન કર્યું અને તેમને અમૃત મળ્યું. પરંતુ શું આપ જાણો છો માતાનું ધાવણ જ બાળક માટે અમૃત સમાન છે? કેમ માતાનું ધાવણ બાળક માટે અમૃત સમાન છે? તેના કેટલાક ફાયદાઓ અને તેની વિશે રહેલી કેટલીક ગેરમાન્યતાઓ, આ બધા વિશે આપણે આજે આ વિડીયો સિરીઝ એટલે કે માતાનું ધાવણ બાળક માટે અમૃતમાં વાત કરવાના છીએ. અગર આપ વાંચન પ્રેમી છો અને અગર આપ આ જાણકારીને અંગ્રેજી તથા ગુજરાતીમાં વાંચવા માંગો છો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, આપ ત્યાંથી તેને વાંચી શકશો. અગર આપ આ વિડીયોને અંગ્રેજી તથા હિન્દી ભાષાના સબટાઇટલ સાથે જોવા માંગો છો તો નીચેથી સબટાઇટલમાંથી આપની મનગમતી ભાષા પસંદ કરી અને આપ આ વિડીયોને અંગ્રેજી તથા હિન્દી ભાષાના સબટાઇટલ સાથે બી માણી શકશો. આ વિડીયો સિરીઝ મુખ્યત્વે 3 ભાગની રહેશે. ભાગ 1માં આપણે વાત કરવાના છીએ માતાના ધાવણમાં રહેલા પોષક તત્વો અને તેનો બાળકના ઉત્તમ વિકાસમાં જરૂરી ફાળો. બીજા ભાગમાં આપણે વાત કરીશું પશુનું દૂધ અને પાવડરવાળું દૂધ અને તેની સરખામણી માતાના દૂધ સાથે. અને ત્રીજો ભાગ જે ખૂબ જ રસપ્રદ અને દરેક સગર્ભા બહેનોએ તેમજ પ્રસૂતા બહેનોએ જોવા જેવો ભાગ એટલે કે ભાગ 3 માતાના ધાવણ સાથે સંકળાયેલા અંતઃસ્ત્રાવો, જે આપના દરેક પ્રશ્નોનો જવાબ આપશે. તો ચાલો શરૂ કરીએ આપણે આ વિડીયો સિરીઝની માતાનું ધાવણ બાળક માટે અમૃત. અને આ વિડીયો સિરીઝ એટલે કે ભાગ 1ની હું શરૂઆત કરવા માંગીશ એક મંત્ર દ્વારા, જે મંત્ર સુશ્રુત સંહિતાના ભાગ 1માંથી લેવામાં આવે છે અને જે આ પ્રમાણે છે: પયો અમૃતમ રસમ પીત્વા ઉમારસ્તે શુભાનનમ દીર્ઘમ આયુઃ અવાપ્નોતુ દેવા યશ્યામૃતમ પ્રથમ. આનો મતલબ એ થાય છે કે જેમ દેવોએ અમૃતનું રસપાન કરીને અમરત્વ પ્રાપ્ત કર્યું, તેમ હે ધન્વંતરી દેવ, હે ભગવાન, મારા બાળકને મારું ધાવણ, મારું દૂધ પીવાથી લાંબુ આયુષ્ય અને સારું સ્વાસ્થ્ય મળે. આ મંત્ર દ્વારા આયુર્વેદે માતાના ધાવણને અમૃત સાથે સરખાવ્યું છે અને ખરેખર માતાનું ધાવણ બાળક માટે અમૃત છે તે આપ પણ કહી શકશો આ વિડીયો સિરીઝ જોયા બાદ. તો ચલો ફટાફટ શરૂ કરીએ માતાના ધાવણમાં રહેલા પોષક તત્વો અને તેનો બાળકના ઉત્તમ વિકાસમાં જરૂરી ફાળો. માતાના ધાવણમાં તે દરેક પ્રકારના પોષક તત્વો રહેલા છે જેની જરૂર શિશુના ઉત્તમ વિકાસ માટે છે, જેવા કે ચરબી, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, વિટામિન અને મિનરલ્સ, રોગ પ્રતિકારક તત્વો, અન્ય જૈવિક તત્વો, પાણી, બધા જ પ્રકારના તત્વો. વાત કરીએ તો ચરબીની, માતાના ધાવણમાં 3.5 ગ્રામ ચરબી રહેલી છે. હવે જ્યારે આ વિડીયો સિરીઝમાં હું પોષક તત્વોની માત્રાની વાત કરીશ તો તે 100 ml પ્રમાણે હશે. ચરબી 3.5 ગ્રામ છે અને જેનું પ્રમાણ માતાના ધાવણમાં ધીમે ધીમે વધે છે. તેથી શરૂઆતનું ધાવણ આછું પાતળું અને વાદળી કલરનું છે અને પાછલું ધાવણ જાડું અને ક્રીમ કલરનું હશે. મુખ્યત્વે 2 પ્રકારની ચરબી રહેલી છે, DHA અને ARA, ડોકોઝા હેક્ઝોનિક એસિડ અને આર્કિડોનિક એસિડ. તમને અગર ખબર નથી આ વસ્તુ શું છે તો આપ ગૂગલમાં જાણી શકશો, પરંતુ DHA આપણે ઘણી બધી એડવર્ટાઇઝમેન્ટમાં જોયું બી હશે, જે બાળકના મગજ અને બુદ્ધિના ઉત્તમ વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. કાર્બોહાઈડ્રેટની વાત કરીએ તો માતાના ધાવણમાં મુખ્યત્વે લેક્ટોઝ રહેલા છે, જે શિશુની દૈનિક ક્રિયાઓ અને તેના ઉત્તમ વિકાસ માટે જરૂરી ઉર્જાનો સ્ત્રોત છે. જેવી રીતે ચરબી બી તેની ઉત્તમ વિકાસ માટે જરૂરી ઉર્જાનો સ્ત્રોત છે. અને બીજી જે કાર્બોહાઈડ્રેટ છે તે ઓલિગોસેકેરાઇડ છે, જે બાળકને ઘણા બધા જીવાણુ સામે રક્ષણ આપે છે. પ્રોટીન જે વાત કરીએ તો પ્રોટીનની માત્રા 0.9 ગ્રામ છે, જે પશુના દૂધમાં જે પ્રોટીન હોય છે તેના કરતાં ઘણી ઓછી હોય છે અને જે ખૂબ જરૂરી બી છે, કારણ કે જે શિશુની જે કિડનીસ છે તે અપરિપક્વ હોય છે. અગર વધારે પડતું પ્રોટીન શિશુની કિડનીને આપવામાં આવે તો તેને નુકસાન કરી શકે છે. જેથી માતાના ધાવણમાં પ્રોટીનની માત્રા ઓછી હોય છે અને તે સહેલાઈથી પાચન થઈ શકે તેવું પ્રોટીન હોય છે. વાત કરીએ વિટામિન અને મિનરલ્સની તો માતાના ધાવણમાં દરેક પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ રહેલા છે. શરત એટલી છે કે તેની ઉણપ માતામાં ન હોવી જોઈએ. માતામાં તે દરેક પ્રકારના વિટામિન હોવા જોઈએ. વિટામિન ડી માતાના ધાવણમાં નથી હોતું, પરંતુ તેના માટે નવજાત શિશુને સૂર્યપ્રકાશ આપવો ખૂબ જ જરૂરી છે. અને તમે જાણો છો કે વિટામિન ડીનો ખૂબ જ સારો સોર્સ એટલે સૂર્યપ્રકાશ. પરંતુ જો સૂર્યપ્રકાશ મળવો શક્ય ન હોય તો બાળકને વિટામિન ડીના ટીપા પણ આપી શકાય છે. મિનરલ્સની વાત કરીએ તો ઝીંક અને આયર્ન હોય છે. માત્રા ઓછી હોય છે, પરંતુ તેની બાયો અવેબિલિટી એટલે કે જૈવિક ઉપલબ્ધતા એ શું છે તેનો મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં જેનો ઉલ્લેખ કરેલો છે, આપ ત્યાંથી વાંચી શકશો. અને તેનું જે શોષણ થાય છે તે ખૂબ જ સારી માત્રામાં થાય છે. હવે વાત કરીએ તો રોગ પ્રતિકારક તત્વોની. જે રોગ પ્રતિકારક તત્વો છે ને તે બાળકને ઘણા બધા રોગો સામે રક્ષણ આપે છે. અને માતાના ધાવણમાં મુખ્યત્વે ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ, તમે આ જે ટર્મ છે ઘણી બધી વાર સાંભળી બી હશે, જે બાળકની આંતરડાની અંદરની સપાટી પર કવચ બનાવી દે છે, જેથી જીવાણુઓ આંતરડાના કોષોમાં પ્રવેશી શકતા નથી. શ્વેતકણો જે દરેક પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓને મારી નાખે છે.
પ્રોટીન, વે પ્રોટીન, જેને મુખ્યત્વે લાઇસોસોમ અને લેક્ટોફેરિન. ફરીથી તમને કહું, હવે તમને આ બધી ટર્મ ખબર નથી, તમને આ બધા શબ્દો તમે સાંભળ્યા નથી, તો ગભરાવાની જરૂર બિલકુલ નથી. આ તમારી જાણકારી માટે છે. લાઇસોસોમ અને લેક્ટોફેરિન જે છે એ દરેક પ્રકારના વાયરસ, ફંગસ, બેક્ટેરિયા બધાને મારી નાખે છે. ઓલિગોસેકેરાઇડ જે આપણે કાર્બોહાઈડ્રેટમાં જોઈ ગયા, તે જીવાણુને શિશુના શરીરમાં કોઈ બી જગ્યાએ ચોંટવા દેતા નથી. તેથી બાળકને ઘણા બધા જીવાણુઓ સામે રક્ષણ મળે છે. અને આ રોગ પ્રતિકારક તત્વો છે ને, એમની કાર્ય પદ્ધતિ બી અજોડ અને અદ્વિતીય છે. કેવી રીતે? તે શિશુના શરીરમાં કોઈ પણ જાતનું નુકસાન કરતા નથી. જેમ કે તે પોતાનું કાર્ય કરે છે, પરંતુ શિશુને તાવ આવતો નથી, જે નવજાત શિશુ માટે ખૂબ જ જરૂરી છે. એ શિશુના કોઈ બી અંગને નુકસાન કરતા નથી, જે શિશુના કુમળા અંગો માટે ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીએ તો અન્ય જૈવિક તત્વો. એમાં છે મુખ્યત્વે બાઇલ સોલ્ટ્સ છે, અન્ય ગ્રોથ ફેક્ટર છે, એપિડર્મલ ગ્રોથ ફેક્ટર છે. આ બધા શબ્દો તમારા માટે નવા હશે, પરંતુ તમને એટલું કહી દઉં કે અન્ય જૈવિક તત્વો શું કરે છે, તો બાળકના આંતરડામાં જે દૂધ બાળક લે છે તેની ચરબીનું પાચન કરી નાખે છે. બીજું, બાળકની આંખો અને નસોના વિકાસ માટે બી જરૂરી છે, અને બાળકની સારી ચામડીના વિકાસ માટે બી જરૂરી છે. તો આ હતા માતાના ધોરણમાં રહેલા પોષક તત્વો વિશે વાત કરી. મારી ઘણી બધી સગર્ભા માતાઓ જોડે, પ્રસૂતા બહેનો જોડે જ્યારે મારી વાત થાય, જ્યારે મેં ઘણા બધાના ઇન્ટરવ્યૂઝ લીધા, ત્યારે મને ઘણા બધા એક પ્રશ્ન બહુ પૂછ્યો. અને એ પ્રશ્ન હતો કે શું ડૉક્ટર સાહેબ, માતાનું ડિલિવરી પછી જે ધાવણ આવે છે, પ્રથમ ધાવણ, એને ફેંકી દેવું જોઈએ? તે બાળક માટે ખરાબ હોય છે? અમને જાણકારી આપો, કારણ કે અમે રૂઢિચુસ્ત જે સમાજમાંથી આવીએ છીએ ત્યાંથી અમને એવું કહેવામાં આવે છે કે માતાનું પ્રથમ ધાવણ બાળક માટે સારું હોતું નથી. તો તમને આજે એના વિશે બી જણાવીશ. ખૂબ જ જરૂરી વાત કરવા જઈ રહ્યો છું, ધ્યાનથી સાંભળજો. અને આ ખૂબ જ જાણવા જેવી વાત છે, અને તમારા અન્ય મિત્રો સાથે બી શેર કરજો. માતાના ડિલિવરી પછી 2 થી 3 દિવસ સુધી જે શરૂઆતનું જે ધાવણ આવે છે તેને કોલોસ્ટ્રોમ કહેવાય છે. પરિપક્વ ધાવણ નથી હોતું, પણ એને કોલોસ્ટ્રોમ કહેવાય છે, અને શિશુ માટે ખૂબ જ જરૂરી હોય છે. એ સમયે માત્રા બહુ ઓછી હોય છે, 40 થી 50 મિલીલીટર જેટલી જ માત્રા હોય છે, પરંતુ તેમાં ચરબી દ્રવ્ય વિટામિન A, E, K હોય છે, તેમાં શ્વેતકણો હોય છે, તેમાં રોગપ્રતિકારક તત્વો હોય છે, જે શિશુ માટે ખૂબ જ જરૂરી છે. વિટામિન A છે એ આંખોની સારી તંદુરસ્તી માટે જવાબદાર છે, અને શિશુની સારી ચામડી માટે જવાબદાર છે. અને આ વિટામિન Aના કારણે જ કોલેસ્ટ્રોમનો કલર પીળાશ પડતા કલરનો હોય છે. જન્મ બાદ શિશુને જે રોગ પ્રતિકારક રક્ષણ મળવું જોઈએ તે આ જ કોલેસ્ટ્રોમ આપે છે. માતાનું પ્રથમ ઘાટું દૂધ. જન્મની 1 કલાકની અંદર આવતાનું માતાનું પ્રથમ ઘાટું દૂધ બાળકને અવશ્ય મળવું જોઈએ, અને ફેંકી દેવું જોઈએ નહીં. અને તકેદારી રાખો કે તે ફેંકવામાં ન જાય, નવજાત શિશુને અવશ્ય મળે. ડિલિવરી બાદ 3 થી 4 દિવસની અંદર ધીમે ધીમે ધાવણની માત્રા વધે છે. ત્રીજા દિવસે નવજાત શિશુ સામાન્ય રીતે 300 થી 400 ml જેટલું 24 કલાકમાં ધાવણ લે છે, જે 5મા દિવસે 500 થી 800 ml જેટલું થાય છે. અને ડિલિવરીના 14 દિવસ બાદ જે ધાવણ આવે છે એને પરિપક્વ ધાવણ કહેવાય છે. બીજી વાત તમને જણાવી દઉં કે આ જ કોલેસ્ટ્રોમ, જે માતાનું પ્રથમ ઘાટું દૂધ છે, એ નવજાત શિશુના પાચન તંત્રને વિકસિત બનાવે છે, પાચન તંત્રને મજબૂત બનાવે છે, જેથી આવનારા દિવસોમાં જ્યારે શિશુ પરિપક્વ ધાવણ લેશે ત્યારે તેના આંતરડા, તેનું પાચન તંત્ર મજબૂત વિકસશે. તેમાં ઝીંક, કેલ્શિયમ, વિટામિન્સ, રોગપ્રતિકારક તત્વો, પોષણ તત્વોથી ભરપૂર માતાનું પ્રથમ ઘાટું દૂધ શિશુને અવશ્ય મળવું જોઈએ. આશા રાખું છું આપને ભાગ 1 ગમ્યો હશે, આ જાણકારી આપને ગમી હશે. ભાગ 2માં ભાગ 3 અચૂક જોશો, જોવાનું ચૂકશો નહીં. અગર આપને આ ભાગ 1 ગમ્યો છે, આપને જાણકારી ગમી છે, તો આપણા મિત્રો સાથે એને જરૂર શેર કરશો, આ વિડીયોને લાઇક કરશો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, અને બાજુમાં રહેલા બેલ આઇકનને બી પ્રેસ કરશો, જેથી અમે કોઈ બી વિડીયો લઈને આવીએ તો તમને તેનું નોટિફિકેશન મળી જાય. બાય, લવ યુ ઓલ.